મહાશિવરાત્રી પર્વને લઈને રાજ્યના મંત્રી યોગેશ પટેલે શહેરની મધ્યમાં આવેલ સુરસાગર તળાવની બ્યુટિફિકેશનની ચાલતી કામગીરીની સમીક્ષા કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 21મી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રી પર્વની સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા રંગેચંગે ઉજવણી કરવામાં આવનાર છે. આ વર્ષે પણ મહાશિવરાત્રી પર્વ શિવ પરિવાર નગરચર્યાએ નીકળશે અને સુરસાગર તળાવમાં આવેલ 111 ફૂટ ઊંચી વિશાળ મહાદેવની પ્રતિમા સમક્ષ મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. ત્યારે આજે રાજ્યકક્ષાના મંત્રી યોગેશભાઈ પટેલે સુરસાગર તળાવના બ્યુટિફિકેશનની ચાલતી કામગીરી નિહાળી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સુરસાગર તળાવમાં સર્વેશ્વર મહાદેવની 111 ફૂટની વિશાળ પ્રતિમા આવેલી છે. તળાવના નવીનીકરણની કામગીરી પૂર્ણતાના આરે છે. તારીખ 21મી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રી નિમિત્તે શિવ પરિવાર નગરચર્યાએ નીકળશે. 2012થી શિવયાત્રાનું આયોજન અને 1995થી સુરસાગર તળાવ ખાતે નગરજનો દ્વારા મહાઆરતી કરવામાં આવે છે. આ વર્ષે પણ મહાશિવરાત્રીની રંગેચંગે ઉજવણી કરવામાં આવશે તેમ મંત્રી યોગેશ પટેલે જણાવ્યું હતું. વડોદરા શહેરની મધ્યમાં સુરસાગર તળાવ આવેલું છે. તે તળાવની વચ્ચે ભગવાન સર્વેશ્વર મહાદેવની 111 ફૂટની જે પ્રતિમા આવેલી છે, તળાવ એની આજુબાજુ જે તળાવની રેલિંગ હતી એ બધી તોડી નવેસરથી છેલ્લા 2 વર્ષથી એનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. આ કામ આ પૂર્ણતાની આરે છે. 21 તારીખે મહાશિવરાત્રિ છે. શિવ પરિવાર નગર ચર્ચાએ વડોદરા શહેરમાં છેલ્લા 2012થી નીકળે છે અને મહાઆરતી 1995થી તળાવની સુરસાગર તળાવની ચારે બાજુ વડોદરા શહેરના શિવ ભક્તો કરે છે. આ કાર્યક્રમ આ વખતે પણ રંગે ચંગે ઉજવવાનો છે અને શિવયાત્રા 21 તારીખે બપોરે 3 વાગે રણમુક્તેશ્વર મહાદેવથી શરૂ થઈ લગભગ 7:30 વાગે સુરસાગર તળાવ પાસે આવશે. ત્યારબાદ મહાઆરતીનો કાર્યક્રમ થશે. મહાઆરતીનો કાર્યક્રમ બાદ ત્યાંથી ગાંધીનગર ગુરુ અમદાવાદીપુર થઈને કોઠી 4 રસ્તા શિવ પરિવાર રંગે ચંગે જશે અને ત્યાર પછી પૂર્ણાહુતિ બાદ જાગન્નાથ મહાદેવ ત્યાં બીજા થશે.